Good morning, doctors. So, Biochemistry organ function test અને એની અંદર આપણે renal function test જોયું હતું લાસ્ટ ટાઈમ અને એમાં યસ renal threshold substance લાસ્ટમાં આપણે ફિનિશ કર્યા હતા. એની અંદર આપણે એક્ઝામ્પલ લઈને વાત કરી હતી કે શુગર એટલે કે ગ્લુકોઝની વાત કરી હતી કે બ્લડની અંદર એ થ્રેશોલ્ડનું સબસ્ટન્સનું એ રિનલ થ્રેશોલ્ડ કઈ રીતે નક્કી થતું હોય. એઝ એક્ઝામ્પલ સબસ્ટન્સની અંદર ગ્લુકોઝ, કેલ્શિયમ અથવા તો આપણે કીટોનનું એક્ઝામ્પલ જોયા હતા. હવે વાત કરી હતી કે પ્લાઝમાની અંદર એનું લેવલ જેટલું છે એ એક લેવલ કરતાં જ્યારે વધારે થાય ત્યારે આપણે રિનલ થ્રેશોલ્ડ એને ગણતા હોઈએ છીએ કે ભાઈ જો પ્લાઝમાની અંદરનું લેવલ એનું એક્સ અમાઉન્ટ કરતાં વધી જશે તો રિનલ એને રીએબ્ઝોર્બ નહીં કરે અને ફિલ્ટર આઉટ કરી દેશે. તો એને આપણે પર્ટિક્યુલર સબસ્ટન્સનું રિનલ થ્રેશોલ્ડ લેવલ કહેતા હતા. તો ગ્લુકોઝનું મેઇન બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેતું હોય છે. તો એનું આપણે એક્ઝામ્પલ જોયું હતું કે ગ્લુકોઝનું 180 mg/dl જેટલું છે કે જ્યારે બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ 180 mg/dl કરતાં વધારે રહેતું હોય છે તો યુરિનમાં એ ગ્લુકોઝ એક્સક્રીટ થાય છે અને એ ટોટલી રીએબ્ઝોર્બ નથી થતું. ઇફ સપોઝ 180 કરતાં જો નીચું હશે તો એ 100% એનું રીએબ્ઝોર્પ્શન થઈ જતું હોય છે. બટ આ રિગાર્ડલેસ કે તમારે કિડનીની અંદર કોઈ પ્રોબ્લેમ નથી તોની વાત છે. જો કિડની કોઈ પણ રીતે લાઈક રિનલ ડિસીઝના લીધે ઓર એલ્સ કોઈ બીજા મેટાબોલિક ડિસીઝ જેવા કે ડાયાબિટીસના લીધે એવા કોઈ પણ રીઝનના લીધે જ્યારે કિડની ડેમેજ થયેલી છે તો એવી કન્ડિશનની અંદર આ થ્રેશોલ્ડ જે નોર્મલ થ્રેશોલ્ડનું આ એકમ મીન્સ પ્રમાણ આપ્યું છે જેમ કે 180 mg/dl એની અંદર નહીં ગણાય. એ જસ્ટ નોર્મલ અને હેલ્ધી કિડની માટે જ એ થ્રેશોલ્ડ લાગુ પડતો હોય છે સ્પેસિફિકલી. ઓકે, અને એના પછી યસ આ પણ જોયું હતું કે ટ્યુબ્યુલર મેક્સિમમ કોને કીધું તો TM ઇઝ યુઝ ટુ ઇન્ડિકેટ ધ મેક્સિમમ કેપેસિટી ઓફ ધ કિડની ટુ એબ્ઝોર્બ અ પર્ટિક્યુલર સબસ્ટન્સ કે ભાઈ મેક્સિમમ પાછું કેટલું એબ્ઝોર્બ કરી શકશે એની વાત થાય છે. પેલું જે રિનલ થ્રેશોલ્ડ હતો એનો મતલબ એ રીતે એમ થતું હતું કે ભાઈ એ એક્સક્રીટ કેટલું કરી નાખશે કે ભાઈ આટલા લિમિટની ઉપરનું હશે તો એક્સક્રીટ કરી નાખશે. અને અને એ જ રીતે ટ્યુબ્યુલર મેક્સિમમ એટલે કે કેટલું મેક્સિમમ પાછું એબ્ઝોર્બ કરી શકશે. બરાબર, તો એના વિશે આપણે જોયું હતું. દેટને કહેવાય છે TM, દેટ ઇઝ ટ્યુબ્યુલર મેક્સિમમ. એના પછી હવે આગળ આપણે કન્ટિન્યુ કરીએ છીએ. એમાં આવે છે ટેસ્ટ ટુ અસેસ ધ રિનલ ફંક્શન ટેસ્ટ. રિનલ ફંક્શન કયા એવા ટેસ્ટ છે કે જેના ઉપરથી આપણે આપણી કિડની પ્રોપર વેમાં ફંક્શન કરે છે કે નહીં એ જોઈ શકીએ છીએ. તો ઇન વ્યૂ ઓફ ધ ઇમ્પોર્ટન્ટ એન્ડ સેન્સિટિવ ફંક્શન ઓફ ધ કિડની પરફોર્મ્સ, જે આપણે ઓલરેડી ઉપર જોઈ ગયા છે એની વાત છે. ઇટ ઇઝ એસેન્શિયલ દેટ abnormalities renal ડેમેજની વાત છે પર્ટિક્યુલર. abnormalities if any must be detected at earliest. કોઈ પણ ડિસીઝ માટે એવું જ કહેવાય છે કે જેટલો વહેલો તમે એને ડાયગ્નોઝ કરો એટલું જ વહેલી એની અંદર બેનિફિટ રહે એને પેશન્ટ માટે. યસ, તો એ જ વસ્તુની વાત અહીંયા છે કે ઇન વ્યૂ ઓફ ધ ઇમ્પોર્ટન્ટ એન્ડ સેન્સિટિવ ફંક્શન્સ the kidney perform, it's essential that the abnormalities, if any, must be detected at the earliest. Several tests are employed in the laboratory to assess the kidney functions. કયા તો જોઈએ છે પછી. It must, however, be remembered that about 2/3 of the renal tissue must be functionally damaged to show any abnormalities of this test. The kidney function test may be divided into 4 groups. ઓકે, આમાં અહીંયા શું કહેવા માંગે છે કે જ્યારે આપણને એકદમ મેક્સિમમ પ્રોબ્લેમ ક્યારે જોવા મળે, એટલે મીન્સ મેક્સિમમ પ્રોબ્લેમ નહીં પણ એક મોટું ડેવિએશન ક્યારે જોવા મળે તો ઇટ મસ્ટ હાઉએવર ટુ બી રિમેમ્બર્ડ દેટ અબાઉટ 2/3 ઓફ ધ renal tissue must be functionally damaged to show the abnormalities by this test. 2/3 જેટલો ભાગ જ્યારે કિડનીના ટિશ્યુઓનો ડેમેજ થયેલો હોય, હવે કયો ભાગ? ફંક્શન કરી રહેલો ભાગ,
બરાબર, એનો એટલે વેઇટ, ચલો એક મિનિટ. સપોઝ આ કિડની છે, બરાબર. અરે કાન થઈ ગયા. હવે એનો તમે 2/3 ભાગ ગણો તો કદાચ એને આપણે આવી રીતે જોઈએ કે આટલો, વેઇટ બીજો કલર લો, આટલો ભાગ કદાચ ડેમેજ થયો છે, બરાબર, 2/3ની અંદર એઝ એક્ઝામ્પલ. પણ આ ભાગ નોન ફંક્શનિંગ હતો, એઝ એક્ઝામ્પલની વાત છે કે સપોઝ આ ભાગ નોન ફંક્શનિંગ છે, તો આપણને રિપોર્ટમાં કોઈ પ્રોબ્લેમ જોવા નહીં મળે. એટલે વાત એવી છે કે જે પાર્ટ ફંક્શન કરી રહ્યો છે એના 100%માંથી 2/3 જેટલો ભાગ ડેમેજ થયેલો હશે તો આપણને ફંક્શનલ એબનોર્માલિટીઝ, ઓર આપણે કહી શકીએ કે ટેસ્ટની અંદર એબનોર્માલિટીઝ જોવા મળતી હોય છે. ઓકે, એ રીતનું કહેવા માંગે છે. યસ, તો ઇટ મસ્ટ however be remembered that about 2/3 of the renal tissue must be functionally damaged to show any abnormalities by this test. The kidney function test may be divided into 3 groups. કયા કયા ગ્રુપ? તો મેઇનલી જો નામ જોઈએ તો ગ્લોમેરુલાર ફંક્શન ટેસ્ટ, દેટ ઇઝ GFR. એના પછી આવે છે ટ્યુબ્યુલર ફંક્શન ટેસ્ટ અને એનાલિસિસ ઓફ બ્લડ ઓર સિરમ. ઓકે, તો GFRની વાત કરીએ. એક વસ્તુ કે બ્લડ લીધા પછી બી જે રિનલ ફંક્શન ટેસ્ટ કરે છે એને નામ આપ્યું એનાલિસિસ ઓફ બ્લડ ઓર સિરમ. ટ્યુબ્યુલર ફંક્શન આવે છે એ અલગ રીતે થતો હોય છે અને એ યુરિન ઉપર થતો હોય છે. ગ્લોમેરુલર ટેસ્ટ છે એ પણ અલગ રીતે થતો હોય છે, આપણે જોઈએ છે હવે ડિટેલમાં. યસ, તો ફર્સ્ટ આવે છે દેટ ઇઝ ગ્લોમેરુલર ફંક્શન્સ ટેસ્ટ. ઓલ ધ ક્લિયરન્સ ટેસ્ટ કે એમાં ઇન્સ્યુલિન, ક્રિએટિનિન, યુરિયા આર ઇન્ક્લુડેડ ઇન ધીસ ગ્રુપ. ઓકે, પછી આવે છે ટ્યુબ્યુલર ફંક્શન ટેસ્ટ. તો એમાં યુરિન કોન્સન્ટ્રેશન ઓર ડાયલ્યુશન ટેસ્ટ, યુરિન એસિડિફિકેશન ટેસ્ટ. ઓકે, યુરિન એનાલિસિસ જે કહેવાય એમાંથી આપણને આઈડિયા આવે. એના પછી આવે છે એનાલિસિસ ઓફ બ્લડ ઓર સિરમ, એસ્ટિમેશન ઓફ બ્લડ યુરિયા, serum creatinine, protein and electrolytes are the often useful to assess the renal function test. કેમ? તો બ્લડમાંથી કઈ રીતે ખબર પડે? તો જે વસ્તુનું આપણે ગાળણ કરેલું છે, હવે એ ગળાયેલી વસ્તુઓનું મેઝરમેન્ટ કરીએ અને એની અંદર આપણને જેટલું બી પ્રમાણ જોવા મળે એના ઉપરથી આપણે એ વસ્તુ નક્કી કરી શકીએ કે ભાઈ ગળણીએ આ વસ્તુ ગાળી છે કે નથી ગાળી. ઇફ સપોઝ ગાળી છે તો એ કેટલા પ્રમાણમાં ગાળેલી છે, તો એના માપ ઉપરથી આપણને એ વસ્તુ નક્કી થઈ શકે કે ગળનીની હેલ્થ, એટલે કે અહીંયા કિડનીની હેલ્થ કેવી રીતની છે. Okay, so analysis of blood serum, estimation of blood urea, serum creatinine, protein and electrolyte are often useful to assess the renal functions. Okay, એના પછી આવે છે urine examination. Simple routine examination of urine for volume, pH, specific gravity, osmolarity and the presence of certain abnormal constituent જેવા કે પ્રોટીન, બ્લડ, કીટોન બોડીઝ, ગ્લુકોઝ એક્સેટ્રા also help of course to limited degree to assess the kidney functioning. યુરિનની અંદર એની આખું યુરિન એનાલિસિસ છે એમાં કહેવાય, બરાબર. તો એની અંદર આપણે શું જોતા હોઈએ છીએ, તમે ક્યારે પણ યુરિન એનાલિસિસનો રિપોર્ટ જોશો તેની અંદર આ બધી વસ્તુઓ કોમનલી જોવા મળશે. સૌથી ઉપરના પાર્ટની 2 પાર્ટ પાડેલા હોય. સૌથી ઉપરના પાર્ટની અંદર તમને આવી રીતે વોલ્યુમ, પીએચ, સ્પેસિફિક ગ્રેવિટી, આમાં કલર નથી લખ્યું પણ કલર પણ આવતો હોય છે. એસિડિટી પણ યસ, એ પણ અંદર દર્શાવેલી હોય છે. અને પછી નીચેનો જે પાર્ટ હોય એની અંદર પ્રોટીન, બ્લડ, કીટોન બોડી, ગ્લુકોઝ ને એ બધી વસ્તુઓ નીચે બતાવેલી હોય. નીચે અંદર બ્લડમાં પણ સ્પેસિફાય કર્યું હોય કે પસ સેલ હોય, આરબીસી સેલ હોય, બરાબર. એ રીતનું એમાં બતાવેલું હોય છે. અને ગ્લુકોઝ ઓર પ્રોટીન્સ કે બધું હોય ને તો એ લોકોનું ઇન્ડિકેશન છે ને પ્લસના માર્કમાં હોય કે ગ્લુકોઝ એ સપોઝ થોડું ઘણું આવે છે તો 1+ હોય, વધારે આવતું હોય તો 2+ હોય. એનાથી એકદમ એક્સ્ટ્રીમ લેવલે એક્સક્રીટ યુરિનમાં થતું હોય તો એ લોકો 3+, 4+ એવી રીતે બી મૂકી શકે છે. કદાચ બોલો એમાં કન્ફ્યુઝ ના થતા. 4+ એટલે આમાં એવું લખ્યું હોય કે ગ્લુકોઝ પ્રેઝન્ટ, બરાબર, પ્રેઝન્ટ, અને અહીંયા ડેશ કરીને લખ્યું તો કેટલું પ્રેઝન્ટ છે, તો 1+, 2+, 3+, 4+ એવી રીતની વાત છે, બરાબર. એટલે આવી રીતે એનું એસ્ટિમેશન થતું હોય છે.
ઓકે, હવે આનું પણ વાત શું છે કે આમાં લિમિટેડ ડિગ્રીની અમુક આપણને ફંક્શનિંગ કેટલું છે લિમિટેડ ડિગ્રી ઉપર ખબર પડે, કેમ કે એનો મતલબ એવો નથી કે સપોઝ કિડનીની અંદરથી ગ્લુકોઝ આવ્યું તમારે પ્રેઝન્ટ બતાવ્યું એટલે એનો મતલબ તમારું કિડની ફેલિયર જ છે ને એમાં પ્રોબ્લેમ જ છે ના તે વાત એક લિમિટેડ ડિગ્રી સુધી આપણને કન્ફર્મેશન મળે. એની જોડે જોડે જ્યારે બીજા રિપોર્ટ્સ કરાવડાવીએ ત્યારે આપણને એ વસ્તુનું કન્ફર્મેશન થતું હોય છે. જેમ આપણે આગળ લીવર ફંક્શનમાં પણ એક વાત કરી હતી કે કોઈ પણ એક ટેસ્ટ હોય ને એની ઉપરથી આપણે સીધું ડાયગ્નોસિસ ઉપર ના પહોંચી શકીએ. એની જોડે જોડે પેલું કીધું ને આઇસોલેશનવાળું વર્ડ એમણે પર્ટિક્યુલર વાપર્યો હતો કે વન સિંગલ આઇસોલેટેડ ટેસ્ટ કેન નોટ ડિટરમાઇન ધ ડિઝીઝ સિચ્યુએશન, એ રીતની વાત છે. અહીંયા પણ એવું જ થતું હોય છે. ઓકે, સમ ઓફ ધ ઇમ્પોર્ટન્ટ રિનલ ફંક્શન ટેસ્ટ આર ડિસ્કસ ઇન ધ ફોલોઈંગ પેજીસ. તો એની અંદર પહેલો આવે છે ક્લિયરન્સ ટેસ્ટ. તો ધ ક્લિયરન્સ ટેસ્ટ measuring the glomerular filtration rate, that is GFR, are the most useful in assessing the renal function. The renal કેટલું ફંક્શન એટલે આપણી કિડની કેટલું ફંક્શન કરી રહી છે એ GFR ઉપરથી મેઇનલી આપણને ખબર પડતી હોય છે. એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. The clearance test measuring the glomerular filtration rate are the most useful in assessing the renal functions. પછી છે the excretion of a substance can be expressed quantitatively by using the concept of clearance. તો શું કહે છે અહીંયા the excretion of substance, જે સબસ્ટન્સ નીકળી રહ્યું છે બહાર એનું એક્સક્રેશન કેટલું છે, the excretion of a substance can be expressed quantitatively by using the કન્સેપ્ટ ઓફ ક્લિયરન્સ. કન્સેપ્ટ ઓફ ક્લિયરન્સ ઉપરથી એને આપણને જાણી શકીએ છીએ. શું છે હમણાં આગળ આવશે. Clearance in general is defined as the volume of plasma that would be completely cleared for a substance per minute. એટલે કે બ્લડ એવું માની લો કે કિડનીની અંદરનું પેલું ચાયણી છે, બરાબર. હવે આ બ્લડ પાસ થાય છે ચાયણીમાંથી, બરાબર. એટલે એની એક અહીંયાથી આ પાસ થશે. હવે એની અંદર આ બધી પ્રોડક્ટ છે. હવે જ્યારે બ્લડ અહીંયા પાસ થઈને આવી જાય છે તો આ બધી જ પ્રોડક્ટ જે છે એને ક્લિયર થઈને અહીંયા એક મિનિટ એ બધી જ પ્રોડક્ટને એટલે જે બી સબસ્ટન્સ છે એને ક્લિયર થઈને અહીંયા આવતા કેટલી વાર લાગે છે એને ક્લિયરન્સ કહેવાય, બરાબર. આખું ફિલ્ટર આઉટ થઈને કેટલી વારમાં અહીંયા સુધી આવી શકે છે એને ક્લિયરન્સનો રેટ કહેતા હોય છે. એટલે શું કહે છે જો અગેન શાંતિથી સમજો. Clearance in general is defined as the volume of plasma, એટલે એટલો વોલ્યુમ ઓફ પ્લાઝમા that would be completely cleared of the substance per minute. એટલે કે 1 મિનિટની અંદર બરાબર, અહીંયા 1 મિનિટની વાત છે. 1 મિનિટની અંદર આ સબસ્ટન્સને ક્લિયર ફિલ્ટર આઉટ કરતા માટે કેટલા વોલ્યુમની જરૂર પડે છે, કેટલા વોલ્યુમ ઓફ બ્લડની જરૂર પડે છે. સપોઝ આપણે એવું ગણીએ કે 1 મિનિટની અંદર આપણે 10 ગ્રામ જેટલું વોટેવર ગ્લુકોઝ ગણી લો, 10 મિલીગ્રામ જેટલું મિલીગ્રામને ફિલ્ટર આઉટ કરીને બીજી બાજુ લઈ જવું છે. તો એવું કરવા માટે ટોટલ આપણને કેટલા વોલ્યુમ ઓફ બ્લડની જરૂર પડશે એની વાત છે. હશે સપોઝ અહીંયા એવું માની લો કે આ 5 ml જેટલું બ્લડ છે. ચલો ઇઝી પડે એટલા માટે 10 ml રાખું છું. ઓકે, 10 ml જેટલું બ્લડ છે તો 10 મિલીગ્રામ ગ્લુકોઝને 1 મિનિટમાં પાસ કરવા માટે મારે 10 મિલીગ્રામ જેટલું 10 ml જેટલું બ્લડ જોઈએ છે. હવે આની જગ્યાએ જો હું 10ની જગ્યાએ એનું અડધું કરી નાખું
5 ml કરી નાખું તો 1 મિનિટની અંદર કેટલું ગ્લુકોઝની જ વાત કરું છું, કેટલું ગ્લુકોઝ પાસ થઈ શકશે, તો અહીંયા 10 mg છે, એની જગ્યાએ 5 mg આવી જશે. ચલો, હજી તમને સ્ટીલ કન્ફ્યુઝન રહેશે, તો કારણ કે 10 મિલીગ્રામ અને 10 ml બંને 10 લેવાયા હતા એટલે કન્ફ્યુઝન રહેશે. બટ યસ, હવે અલગથી લઉં છું. બ્લડ જ ગણો હોય, આવી રીતે ના જતું હોય, પણ આપણે ગણી લઈએ છીએ કે ભાઈ ગળાઈને આ બાજુ આવે છે. બરાબર. હવે અહીંયા આપણે એવું ગણીએ છીએ કે 10 ml બ્લડ છે કે જેની અંદર 8 મિલીગ્રામ જેટલું શુગર છે. એસ કર્યો છે, 5 નથી. યસ, બરાબર. હવે અને 1 મિનિટનો આપણને ટાઈમ લાગે છે. ક્લિયરન્સ જોવાનો છે એટલે 1 મિનિટની અંદર જ થાય. તો 1 મિનિટની અંદર 8 મિલીગ્રામ જેટલા શુગરને નું ગાળણ કરવા માટે કેટલા ml બ્લડ જોઈશે એ રીતની વાત થઈ. બરાબર. તો 8 મિલીગ્રામ જેટલી શુગરને 1 મિનિટની અંદર ગાળવા માટે 10 ml જેટલું બ્લડ એટલે કે પ્લાઝમા જોઈશે. સે સપોઝ મારે 8ની જગ્યાએ 16 મિલીગ્રામ જેટલી શુગર 1 મિનિટની અંદર ગાળવી છે, તો કેટલું બ્લડ જોઈશે? 20 ml. બરાબર. 8ની જગ્યાએ મારે 4 મિલીગ્રામ જેટલી શુગર 1 મિનિટની અંદર ગાળીને બીજી બાજુ લઈ જવી છે, તો કેટલું જોઈશે? 5 ml. બરાબર. એટલે આ રીતની વાત છે કે કોઈક એક સ્પેસિફિક સબસ્ટન્સ, કે જે સબસ્ટન્સ થઈ ગયું અહીંયા શુગર ઓર યુ કેન સે ગ્લુકોઝ, ના સ્પેસિફિક અમાઉન્ટને 1 મિનિટની સ્પેસિફિક અમાઉન્ટ એટલે આપણે ટોટલ અમાઉન્ટની જ વાત કરીએ છીએ. બરાબર. આ તો સ્પેસિફિક અમાઉન્ટ મેં તમને સમજણ પડે એટલા માટે ગણાવ્યું છે. બાકી છે સપોઝ બોડીની અંદર જેટલું બી શુગર હોય એ બધાને આપણે ફિલ્ટર આઉટ કરીને આમ કરવું એટલે આખું શુગર એક જ જગ્યાએ ના આવી જાય, પણ પર્ટિક્યુલર બ્લડની અંદર એટલે ગણી લો કે પર DL પર આટલું શુગર છે, તો એ ટોટલ એટલા શુગરને ફ્લશ આઉટ કરવા માટેની વાત છે. બરાબર. એટલે એટલા માટે એ ટોટલ સબસ્ટન્સ વર્ડ યુઝ કર્યો છે. તો એના માટે 1 મિનિટની અંદર ટ્રાન્સફર થતું અમાઉન્ટને આપણે ક્લિયરન્સ કહીએ છીએ. ફરી વખત ધ્યાનથી, શાંતિથી. વોલ્યુમ ઓફ પ્લાઝમા એટલે અહીંયા આપણે 10 ml લીધું, ધેટ વુડ બી કમ્પ્લીટલી ક્લિયર્ડ ઓફ અ સબસ્ટન્સ એટલે ગ્લુકોઝ કે જે આપણે 8 મિલીગ્રામ લીધી હતી પર મિનિટ, 1 મિનિટની અંદર જેટલું ક્લિયર થશે એટલું. એટલે કે ક્લિયરન્સ ઇન જનરલ ઇઝ ડિફાઇન એઝ ધ વોલ્યુમ ઓફ પ્લાઝમા that would be completely cleared of a substance per minute. In other words, clearance of substance referred to milliliters of plasma which contain the amount of that substance excreted by urine per minute. Okay. બીજા શબ્દોમાં કઈ રીતે મૂક્યું એ લોકોએ કે ક્લિયરન્સ ઓફ clearance of a substance referred to the milliliters of plasma, કે જે ઇન કેસ આપણે 10 મિલીગ્રામ લીધું હતું, મિલીલીટર લીધું હતું, તો referred to the milliliters of plasma which contains the amount of that substance, કે જે આપણે 8 મિલીગ્રામ લીધું હતું, excreted by urine per minute, 1 મિનિટની અંદર 10 ml જેટલા પ્લાઝમામાંથી 8 મિલીગ્રામ જેટલું શુગર ઓર ગ્લુકોઝ કિડની ફિલ્ટર આઉટ કરી શકે છે. બરાબર. તો ક્લિયરન્સ એટલે કે આને મિલીલીટરની વાત કરી છે, તો શુગરનું ક્લિયરન્સ કેટલું થશે આપણા પહેલાં એક્ઝામ્પલ પ્રમાણે? તો 1 મિનિટની અંદર 8 મિલીગ્રામ જેટલા શુગરને ફિલ્ટર આઉટ કરવા માટે જો 10 ml જેટલું બ્લડ જોઈએ, તો શુગરનો ક્લિયરન્સ કેટલો થયો? તો 10 ml થાય. ઓકે. ફરી વખત શાંતિથી સમજજો. ના સમજ પડે તો વિડીયો રિપીટ કરીને જોજો. એ છતાં પણ જો નથી સમજ પડતી, કન્ફ્યુઝન રહે છે, તો કોમેન્ટ સેક્શનમાં નીચે લખજો. હું ફરીથી સમજાવવાનો ટ્રાય કરીશ નેક્સ્ટ લેક્ચરમાં, વધારે સિમ્પલ વર્ડ્સમાં, અને બીજું કોઈક એક્ઝામ્પલ લઈને. ઓકે. પણ કન્સેપ્ટ આપણો ક્લિયર હોવો જોઈએ, ફંડા ક્લિયર હોવા જોઈએ. ઓકે. સો યસ,
Clearance of a substance refer to milliliters of plasma which contains the amount of that substance excreted by kidney per minute. હવે C, that is clearance, expressed as a ml per minute, can be calculated by using the formula જેની અંદર આવે છે C is equal to U into V per upon P. તો અહીંયા U સ્ટેન્ડ ફોર કોન્સન્ટ્રેશન ઓફ સબસ્ટન્સ ઇન ધ યુરિન, પછી V સ્ટેન્ડ ફોર વોલ્યુમ ઓફ યુરિન એક્સક્રીટેડ પર મિનિટ, અને P સ્ટેન્ડ ફોર કોન્સન્ટ્રેશન ઓફ સબસ્ટન્સ ઇન ધ પ્લાઝમા. ઓકે, યુરિનની અંદર એનું કોન્સન્ટ્રેશન કેટલું છે, ક્લિયરન્સ કઈ રીતે ખબર પડે આપણને એની વાત છે. તો યુરિનની અંદર એનું કોન્સન્ટ્રેશન કેટલું છે, એનો વોલ્યુમ કેટલો છે પર મિનિટે એક્સક્રીટ થવા માટે, અને P સ્ટેન્ડ ફોર કોન્સન્ટ્રેશન ઓફ સબસ્ટન્સ ઇન ધ પ્લાઝમા, પ્લાઝમાની અંદર ટોટલ કોન્સન્ટ્રેશન કેટલું રહેલું છે એ ઉપરથી આપણને ક્લિયરન્સ મળી શકે. ઓકે, સો આ વસ્તુ યાદ રાખવાની. C ઇઝ ઇક્વલ ટુ U ઇન્ટુ V અપોન P, whereas U stand for concentration of substance in urine, V stand for volume of urine in volume of urine in ml excreted per minute, and P stand for concentration of substance in plasma. Okay. Okay. Care should be taken to express the concentration of plasma and urine in the same unit. બંને વસ્તુ સેમ યુનિટની અંદર જ મેઝર થવી જોઈએ. ઈધર બંને કાં તો માઇક્રોમોલ પર લીટરની અંદર થવી જોઈએ, ઓર એલ્સ મિલીગ્રામ પર ડીએલની અંદર થવી જોઈએ. The clearance of a given substance is determined by its mode of excretion. The clearance of a given substance કોઈ પણ હોય, either it is glucose, ketone, protein, whatever, is determined by its mode of excretion. કઈ રીતે એક્સક્રીટ થાય છે એના મોડ ઉપર આધારિત હોય છે. The maximum rate at which the plasma can be cleared for any substance is equal to GFR. ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન રેટ જેટલો હોય એટલો જ એ સબસ્ટન્સનો મેક્સિમમ ફિલ્ટ્રેશન રેટ હોવો જોઈએ, એનાથી વધારે હોઈ જ ના શકે. કારણ કે જેટલું ગળાય છે એટલું ને એટલું એનાથી વધારે તો કેટલું, એટલે મીન્સ ગાળણ કરતાં તો સબસ્ટન્સ વધારે ક્યાંથી હોઈ શકવાનું છે. ઇક્વલ ઇફ સપોઝ હોઈ શકે, પણ વધારે તો કોઈ હિસાબે જ ના હોઈ શકે, બરાબર. તો એનો મતલબ શું થયો કે પ્લાઝમાની અંદર પ્લાઝમા કરતાં વધારે એ સબસ્ટન્સ રહેલું છે, એટલે એ વસ્તુ પોસિબલ છે નહીં, બરાબર. તો શું કીધું આપણને અહીંયા કે ધ મેક્સિમમ રેટ એટ વિચ પ્લાઝમા કેન બી ક્લિયર્ડ ઓફ એની સબસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ ધ GFR. This can be easily calculated by measuring the clearance of plasma compound which is freely filtered by the glomerulus and is neither absorbed nor secreted in the tubules. So this can be easily calculated by measuring the clearance of plasma compound which is freely filtered by the glomerulus and is neither absorbed nor secreted by the tubules. એટલે આપણે પેલું જે ફિગર જોઈ હતી ને કે વેઇટ એ કેટલું અમાઉન્ટ ત્યાં ફિલ્ટર થાય છે ને, એ આપણે સીધું અહીંયા ગ્લોમેરુલસમાંથી જે ફિલ્ટર થયેલું પ્રોડક્ટ લઈ લેવાની. તો એમાં શું થાય કે ભાઈ પ્રોક્ઝિમલ ટિબ્યુલ્સ કે પછી ડિસ્ટલ ટિબ્યુલ્સ કે કલેક્ટિંગ ટિબ્યુલ્સ ડક્ટમાંથી એનું સહેજ બી રીએબ્ઝોર્પ્શન થયું જ ના હોય, એટલે જ ગ્લોમેરુલસ બાઉમેન્સમાંથી એનું જેટલું ફિલ્ટર થયું હોય આપણને ડાયરેક્ટ એ જ પ્રોડક્ટ મળે. This can be easily calculated by measuring the clearance of plasma compound which is freely filtered by the glomerulus and is neither absorbed nor secreted in tubules. એબ્ઝોર્બ બી નથી થતું કે ત્યાંથી બનતું બી નથી. તો ઇન્સ્યુલિનની જો વાત કરીએ તો ઇન્સ્યુલિન અ પ્લાન્ટ કાર્બોહાઈડ્રેટ કમ્પોઝડ ઓફ ફ્રુક્ટોઝ યુનિટ એન્ડ 51 CR EDTA satisfy this criteria. Insulin is intravenously administered to measure the GFR.
ઓકે, ઇન્સ્યુલિન એ રીતે આપવામાં આવતું હોય છે કે એના પહેલાં એવી રીતે ઇન્સ્યુલિન ઇન્જેક્શનમાં આપે, એ મીન્સ ઇન્ટરમિનસલી આપે, અને પછી એનો GFR મેજર કરતા હોય છે. ઓકે, હવે આવે છે ઇન પ્રેક્ટિસ હાઉએવર મેઝરમેન્ટ ઓફ ક્લિયરન્સ ઓફ સબસ્ટન્સ ઓલરેડી પ્રેઝન્ટ ઇન ધ બ્લડ ઇઝ પ્રિફર્ડ. Two components, namely creatinine and urea, are commonly employed for this purpose. Mainly GFR ઉપરથી આપણે આ બે મેઇન વસ્તુ રૂટીનલી બહુ જ મેઝર કરવા માટે મીન્સ રૂટીનલી વાપરતા હોઈએ છીએ, કે જેની અંદર ક્રિએટિનાઇન અને યુરિયા ઇમ્પોર્ટન્ટ છે. યસ, તો કોમનલી એમ્પ્લોય ફોર ધીસ પર્પઝ. Creatinine clearance, that is around 145 ml per minute, is marginally higher than the GFR as it is secreted by the tubules. કેમ GFR આમાં કરતાં બી આ વધારે છે ક્રિએટિનાઇનનું? કારણ કે જેટલું ગળાઈને આવ્યું છે એ તો એક્સ્ટ્રા છે જ, પણ એનાથી વધારાનું થોડું ટ્યુબ્યુલ્સ પોતે પણ સિક્રીટ કરે છે ક્રિએટિનાઇન, બરાબર? તો એના લીધે આ વધારે છે. ઉપર આપણે એ વસ્તુ તો જોઈ કે GFR જેટલો છે એના કરતાં વધારે કોઈપણ સબસ્ટન્સનું ફિલ્ટ્રેશન રેટ વધારે ના હોઈ શકે, બરાબર? કે ભાઈ 10 ml આપણે ગાળ્યું હોય તો એની અંદર આપણને કંઈ મીન્સ mlની કમ્પેરમાં ગ્રામની વાત કરીએ તો 10 ગ્રામ જેટલું તમને પેલું શુગર ના મળે, પણ ક્રિએટિનિનની વાત કરીએ તો એ આપણને વધારે મળે છે. કેમ? કારણ કે ક્રિએટિનાઇન, આ તો ઉભા રહો, તમને ગ્લુકોઝનું મેં કીધું ને, તમારે કદાચ એકમના લીધે કન્ફ્યુઝન રહેશે, પણ ક્રિએટિનાઇનને પણ આપણે mlમાં માપીએ છીએ, અને યુરિન ઓર પ્લાઝમાને પણ mlમાં માપીએ છીએ, બરાબર? તો સપોઝ આ બ્લડ છે અને મીન્સ પ્લાઝમા, અને અહીંયા ફિલ્ટર થયેલું યુરિન છે, બરાબર? તો એટલે યુરિન ના કહી શકાય, બટ બાઉમેન્સની કેપ્સ્યુલની બહાર જે નીકળે છે ને, એટલે કે ગ્લોમેરુલાર ફિલ્ટ્રેટ છે. હવે વાત શું છે કે સપોઝ 10 mlની અંદર એઝ એક્ઝામ્પલ 8 ml જેટલો ક્રિએટિનાઇન છે, તો સપોઝ આપણે 10 ml અહીંયા ફિલ્ટર કરીએ તો એનો ગ્લોમેરુલાર ફિલ્ટ્રેટ 10 ml જેટલું ગળાઈને તો આવી ગયું. તો પોસિબલ નથી કે અહીંયા 8 ml કરતાં, અને મીન્સ 10 ml કરતાં 10ની જગ્યાએ 20 ml જેટલો ફિલ્ટ્રેટ હોય. કેમ? કારણ કે એટલે ટોટલ અમાઉન્ટ જ 10 ml ગળાયું છે, તો પછી 20 ml ક્યાંથી બહાર નીકળવાનું હતું? પણ અહીંયા વાત શું થાય છે કે જે ટ્યુબ્યુલ્સ છે ને એ પોતે પણ વધારાનું ક્રિએટિનાઇન સિક્રેટ કરે છે. એટલે 8 ml તો આવશે જ અહીંયાથી બ્લડમાંથી, પ્લસ 2 ml અહીંયાથી બી એડ થશે, ઓર એલ્સ 5 ml એડ થશે, તો 13 જેટલું તો અહીંયા આવી જશે એક્સ્ટ્રા. તો પછી એવી કન્ડિશનમાં આપણે એવું ના કહી શકીએ કે ભાઈ આનું પ્લાઝમા કરતાં જેટલો ફિલ્ટ્રેશન રેટ થયો છે ટોટલ, એના કરતાં એનો GF વધારે ના હોવો જોઈએ. તો અહીંયા ક્રિએટિનાઇનમાં એવું નથી થતું. તો ક્રિએટિનાઇન ક્લિયરન્સ કે જે ઓલમોસ્ટ નિયર ટુ 145 ml પર મિનિટ છે, ઇઝ માર્જિનલી હાયર દેન ધ GFR એઝ ઇટ ઇઝ સિક્રેટેડ બાય ધ ટ્યુબ્યુલ્સ. કેમ? કારણ કે ટ્યુબ્યુલ્સ દ્વારા પણ સિક્રેટ થાય છે. ઓન ધ અધર હેન્ડ, યુરિયા ક્લિયરન્સ કે જે 75 ml પર મિનિટની આસપાસ છે, ઇઝ લેસ દેન GFR સિન્સ ઇટ ઇઝ પાર્શલી રીએબ્સોર્બ બાય ધ ટ્યુબ્યુલ્સ. હવે સેમ વસ્તુ એવી થાય છે અહીંયા કે જો આ યસ, હવે આની જગ્યાએ તમે યુરિયા ગણી લો આને અહીંયા, બરાબર? યુરિયાનું એક્ઝામ્પલ ગણીએ તો 10 ml ગળાશે, અહીંયા 10 ml આવ્યું, 8 ml ગણાશે, અહીંયા 8 ml પણ આવ્યું. પણ 8 mlમાંથી જે અહીંયા કલેક્ટિંગ ટ્યુબ્યુલ્સની બધી ટ્યુબ્યુલ્સ છે ને, એ 8માંથી 2 પોતે એબ્ઝોર્બ કરી લે છે, તો 8ની જગ્યાએ કેટલું રહેશે? 6 જેટલું અહીંયા રહેશે. તો આપણને એમ થાય કે સારું 8 આપણે ફિલ્ટર આઉટ કર્યું હતું, 6 જ કેમ રહ્યું, બાકીનું 2 ક્યાં ગયું? તો એ એબ્ઝોર્બ થઈ જશે. એટલે યુરિયા એબ્ઝોર્બ કરી લે છે ટ્યુબ્યુલ્સ બધી, અને ક્રિએટિનાઇન હોય છે એ પાછું અહીંયા ઠાલવે છે. તો અહીંયા 8નું 10 થઈ શકે, ઓર વોટ એવર જે બી એમ જેટલું એ બહાર ઠાલવતું હોય એટલું ક્રિએટિનાઇન વધી શકે છે, જ્યારે યુરિયા જેટલું લઈને આવતા હોય ને એ જેટલું એબ્ઝોર્બ થશે એટલું ઘટી શકે છે. ઓકે, again, creatinine clearance is marginally higher than the GFR
as it is secreted by the tubules. On the other hand, urea clearance, which is around 75 ml per minute, is less than the GFR since it is partially absorbed by the tubules. Okay, હવે ડાયોડ રેસ્ટ એટલે કે ડાયઆયોડ પાયરિડોન એસિટિક એસિડ, એને કહે છે ડાયોડ રેસ્ટ. બરાબર, ડાયઆયોડ પાયરિડોન એસિટિક એસિડ એ યુઝ થાય છે એઝ અ કોન્ટ્રાસ્ટ મીડિયમ, એટલે કે ડાય તરીકે યુઝ કરે છે. ઇઝ યુઝડ એઝ અ કોન્ટ્રાસ્ટ મીડિયમ ટુ ટેક અ યુરિનરી ટ્રેક એક્સરે, એટલે કે યુરિનરી ટ્રેકમાં આપણે મીન્સ બ્લડમાં એ નાખે છે અને પછી યુરિનરી ટ્રેકનો એક્સરે લે છે. તો એ ડાય મીડિયમ હોય તો આપણને એની અંદરથી ફ્લો કઈ રીતનો થતો એ ખબર પડે. સી એક્સરેની અંદરથી કેવું હોય કે આપણા બોન્સ અને અમુક મીન્સ એ બધી જ વસ્તુઓમાંથી પાસ થઈ જતું હોય, અનલેસ ધ બોન, બીજી બધી વસ્તુમાંથી અમુક હેઝી ટાઈપનું પાસ થતું હોય. બરાબર, પણ આ ડાય એવી વસ્તુ છે કે જેની અંદરથી એક્સરે પાસ થઈ શકતો નથી, તો એના લીધે આપણને પાછળનું ક્લિયર વિઝન એ રીતે મળી શકે છે. બરાબર, તો આમાં શું કહે છે કે આવી ટાઈપની ડાય આપણે ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ અને એની જોડે જોડે યુરિનરી ટ્રેકનો એક્સરે લઈએ છીએ. તો પહેલાં જે આપણને બરોબર આનો તમને એક્ઝામ્પલ હોય ને તો વધારે ક્લેરિફાય થશે. વેઇટ, urinary tract X-ray with contrast. According to the યસ, તો આપણને યુરિનરી ટ્રેકનો ક્યાં છે સી જો કોન્ટ્રાસ્ટ હોય ને તો આપણને આ રીતે એની અંદર આ જે વચ્ચે આ લાઈન દેખાય છે, આઈ મીન્સ આખું પિક્ચર હલે છે, બટ યસ જો કોન્ટ્રાસ્ટ આવી રીતે નાખેલો હોય તો આપણને આવી રીતે જોવા મળે, ઓર એલ્સ આ લાઈન વચ્ચેની જોવા મળે જ નહીં. તો એ ફિલ્ટર ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે એની આપણને આ રીતે આઈડિયા ક્લિયર થતો હોય. મીન્સ એ જે મીડિયમ હોય છે આ ડાયડ્રેસ્ટ જે એમાંથી એક્સરે આવી રીતે પાસ થઈ શકતો નથી, એટલે એ મટીરિયલ ક્યાંથી ક્યાં જાય છે એ આપણે એક્સરેની અંદર એ નોટ કરી શકીએ છીએ. તો એના માટે આપણને શું કહે છે કે ડાયોડ રેસ્ટ ઓર ડાયઆયોડ પાયરિડોન એસિટિક એસિડ ઇઝ યુઝ એઝ અ કોન્ટ્રાસ્ટ મીડિયમ ટુ ટેક a urinary tract X-ray. Diode rest and para-aminohippuric acid, that is PAH, are peculiar substance as they are entirely excreted by a single passage of blood through the kidney. એટલે એક વખત ગાળણ થયું એની સાથે એક જ વારના ગાળણમાં ટોટલી એ પણ બધે જ બધું બહાર આવી જતું હોય છે. બરાબર, એ પણ નીકળી જતું હોય છે, એનું પણ 100% ફિલ્ટ્રેશન થઈ જતું હોય છે. સો ઇટ ઇઝ પાર્શિયલી ફિલ્ટર્ડ બાય ધ ગ્લોમેરુલસ એન્ડ મોસ્ટલી એક્સક્રીટેડ બાય ધ ટિબ્યુલ્સ. ગ્લોમેરુલસથી થોડું પાર્શિયલી ફિલ્ટર થઈ જાય છે અને બાકી તો મોસ્ટલી એક્સક્રીટ ટ્યુબ્યુલ્સમાંથી તો એક્સક્રીટ થઈ જ જાય છે, ત્યાંથી રીએબ્ઝોર્પ્શન એનું સહેજ પણ થતું છે નહીં, ઓર એલ્સ એમાં કોઈ એડ પણ નથી થતું. જેમ આપણે ઉપર નહોતું જોયું કે ભાઈ ક્રિએટિનાઇન હોય તો એનું રીએબ્ઝોર્પ્શન થતું હતું અને યુરિયા હતું તો એનું
એડ થતું હતું, એનું અંદર ટ્યુબ્યુલ્સમાંથી સિક્રેટ થતું હતું, તો એના લીધે વેરિએશન રહેતું હતું કે જેટલું ગળાયું હોય એના કરતાં કાં તો વધારે આવી શકે, જો સિક્રેટ થયું હોય તો વધારે આવી શકે, અને એબ્ઝોર્બ થયું હોય તો ઓછું પણ થઈ શકે. આપણે ઉપરના એક્ઝામ્પલમાં જોયું એ રીતે. એ જ્યારે અહીંયા એ વસ્તુનો કોઈ જ પ્રોબ્લેમ નથી, એઝ ઇટ ઇઝ જ રહે છે. એટલે શું કીધું કે ઇટ ઇઝ પાર્શિયલી ફિલ્ટર બાય ધ ગ્લોમેરુલસ એન્ડ મોસ્ટલી એક્સક્રીટેડ બાય ટ્યુબ્યુલ્સ. એટલા માટે PAH હેઝ અ ક્લિયરન્સ ઓફ અબાઉટ 700 ml પર મિનિટ ઓર 1200 ml ઇફ એક્સપ્રેસ એઝ અ બ્લડ. જો બ્લડની તરીકે જોઈએ તો 1200 mlની વાત કરે છે. So thus clearance of PAH represent the renal plasma flow. એટલા માટે PAH જેટલું ક્લિયર થઈને દેખાશે આપણને જતું, તો આપણે એને ઇક્વલ ટુ પ્લાઝમાનો ફ્લો ગણી શકીએ. બરાબર કે ભાઈ જો PAH આટલું ફિલ્ટર, PAH એટલે એક વસ્તુ તો તમે ગણી લીધી ડેન્ડ્રોનની કે ભાઈ કોન્ટ્રાસ્ટ તરીકે આપણને દેખાશે, તો એની અંદરથી જો આપણે એમ ગણીએ કે ભાઈ 700 ml પર મિનિટ જાય છે તો બસ બરાબર છે. બ્લડ પણ એની જોડે જોડે 1200 જેટલું, ઓર પ્લાઝમાની રીતે જોઈએ તો 700 જેટલું, એ પણ એટલું નીકળતું હશે. ઇફ સપોઝ PAHની વેલ્યુ 500 થઈ, તો એનો મતલબ શું થયો કે પ્લાઝમા પણ 500 જેટલું જ નીકળ્યું હશે. કેમ? કારણ કે PAHની અંદર જેટલું ગાળણ થયું એ ગાળણ એઝ ઇટ ઇઝ જ રહે છે, ના તો એની અંદર કોઈ ટાઈપનું એડિંગ થાય છે ઓર ના એનું રીએબ્ઝોર્પ્શન થાય છે. એટલે એ જેટલું આવ્યું હશે એનો મતલબ આપણે એવું સમજવાનો કે પ્લાઝમા પણ એટલું જ આવ્યું હશે. એટલા માટે 700 ml જો PAHનો ક્લિયરન્સ રેશિયો છે તો એને રિનલ પ્લાઝમા ફ્લો પણ કહી શકાય છે. બરાબર, કહી શકાય છે ને, એને જ એ જ ગણવામાં આવે છે. ઓકે, સો એના પછી ક્રિએટિનાઇન ક્લિયરન્સ ટેસ્ટ. ઓકે, આ ટેસ્ટ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લઈએ છીએ. આ લેક્ચરમાં આટલા સુધી રાખીએ છીએ. બાકી એવરી ટાઈમની જેમ, ઇફ એની ક્વેશ્ચન, એની ડાઉટ, પ્લીઝ આસ્ક મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ ધેન, ગુડ બાય.